ઋણાનુબંધની અભિવ્યક્તિ. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટના પ્રણેતા અને શિલ્પી ડૉક્ટર ધીરુભાઈ ઠાકરની સ્મૃતિમાં પ્રતિવર્ષ પદ્મભૂષણ ડૉક્ટર ધીરુભાઈ ઠાકર સવ્યસાચી સારસ્વત એવોર્ડ એનાયત કરવામાં આવે છે. 2022નો આ એવોર્ડ ગુજરાતી સાહિત્યના પ્રસિદ્ધ સર્જક શ્રી ચંદ્રકાંત શેઠને એનાયત કરવામાં આવ્યો. આ પ્રસંગે સ્વાગત પ્રવચનમાં શ્રી નીતિન શુક્લે જણાવ્યું હતું કે શ્રી ધીરુભાઈ ઠાકરે એમના અંતિમ સમયે ચંદ્રકાંત શેઠ અને કુમારપાળ દેસાઈનો હાથ પોતાના હાથમાં લઈને કહ્યું હતું કે હવે તમે બંને બાંધવો આ કાર્ય સુપેરે સંભાળજો, અને હકીકતમાં પોતાના ગુરુને આપેલું વચન આ બંને વિદ્યાર્થીઓએ સાંગોપાંગ સાચું ઠેરવ્યું છે. એ પછી વક્તવ્ય આપતા શ્રી કુમારપાળ દેસાઈએ કહ્યું, એક કવિની હાજરી હોય એટલે સંસ્થામાં આપોઆપ સંવેદનાનો પ્રકાશ ફેલાય. કવિતાના પગલાં પરથી વામન પગલાંનો અંદાજ કાઢનારા આ કવિની કવિતાના શબ્દમાં રહેલી તળહીન ગહેરાઈ અને અંતહીન વ્યાપ્તિનો અનુભવ થાય છે. કવિ, નિબંધકાર, વાર્તાકાર, વિવેચક, સંપાદક, અનુવાદક, હાસ્યલેખક અને ચરિત્ર લેખક ચંદ્રકાંતભાઈ શેઠના સાહિત્યિક પ્રદાનની વાત કર્યા બાદ વિશ્વકોશમાં એમણે કરેલી કામગીરીની વાત કરતાં કહ્યું કે ગુજરાતી વિશ્વકોશ અને બાળ વિશ્વકોશનો એકે એક શબ્દ એમની આંખ તળેથી પસાર થયો છે. જ્યારે શ્રી યોગેશ જોશીએ ચંદ્રકાંત શેઠ વિશે વાત કરતાં કહ્યું કે આ કવિ ઊંડું અને અઢળક જોતા રહે છે, બહાર પણ અને ભીતર પણ. એમનો કવિ કેમેરા ઝૂમ આઉટ અને ઝૂમ ઇન થતો રહે છે અને કશીક શોધ સતત ચાલતી રહે છે. એમણે કવિ શ્રી ચંદ્રકાંત શેઠની કાવ્ય સર્જનની પ્રક્રિયાની અને નિબંધકાર ચંદ્રકાંત શેઠની વિશેષતાઓની છણાવટ કરી હતી. જ્યારે શ્રી રઘુવીર ચૌધરીએ પોતાના મિત્ર ચંદ્રકાંત શેઠની સાહિત્યેતર કલાઓની રુચિ વિશે વાત કરી હતી અને ધીરુબેન પટેલે શુભેચ્છા પાઠવવાની સાથોસાથ એવોર્ડ અર્પણ કર્યો હતો. હર્ષિત ત્રિવેદી અને સાથી કલાકારોએ ચંદ્રકાંત શેઠના 5 ગીતોની પ્રસ્તુતિ કરી હતી. સમારંભના પ્રારંભે અલ્પા શાહે વિશ્વકોશ ગીત અને ચંદ્રકાંત શેઠની એક રચના પ્રસ્તુત કરી હતી અને કાર્યક્રમનું સંચાલન જસુભાઈ કવિએ કર્યું હતું. તેમજ શ્રી ચંદ્રકાંત શેઠ વિશેનું બ્રોશર શ્રદ્ધાબેન ત્રિવેદીએ તૈયાર કર્યું હતું. કાર્યક્રમના અંતે કવિ શ્રી ચંદ્રકાંત શેઠે એમને આપવામાં આવેલો 1 લાખ રૂપિયાનો એવોર્ડ ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટને દાન રૂપે આપ્યો હતો અને એમાંથી વિશ્વકોશ ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળે ચંદ્રકાંત શેઠ ફેલોશિપ આપવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે શ્રી ચંદ્રકાંત શેઠે આપેલો પ્રતિભાવ અહીં અમે સાદર રજૂ કરીએ છીએ. શ્રદ્ધેય મુરબ્બી શ્રી ધીરુબેન પટેલ, સન્મિત્ર ડૉક્ટર રઘુવીર ચૌધરી અને ડૉક્ટર કુમારપાળ દેસાઈ, કવિ મિત્ર યોગેશ જોશી, સન્માનનીય નિર્ણાયક ગણ અને આપ સૌ સુગ્ન સાહિત્ય રસિકો, સૌમાં રહેલા પરમ તત્વને મારા વંદન. આજનો પ્રસંગ મારા માટે અનેક રીતે ધન્યતાનો છે. એક તો મારા પૂજ્ય ગુરુવર્ય ડૉક્ટર ધીરુભાઈ ઠાકર સાથે આજના એવોર્ડથી વિશેષ ભાવે જોડાવાનું બને છે. મારે માટે આ એવોર્ડ ગુરુપ્રસાદી રૂપ છે. વળી આ એવોર્ડ મને આપણા સમર્થ સર્જક ધીરુબેન પટેલના હાથે મળે છે તે મારા માટે પ્રસન્નતાનો વિષય છે. હું મારા પોતાના વિશે પાછું વળીને જોઉં છું ત્યારે મને ગુરુજનોની કૃપાના, પરિવારજનો અને મિત્રમંડળના સહયોગના અનેક દ્રષ્ટાંતો યાદ આવે છે. કદાચ હું જે કાંઈ છું તેમાં ઈશ્વર કૃપા અને ગુરુ કૃપાનું મને જે ભાથું મળ્યું છે તેના માટે આનંદ વ્યક્ત કર્યા વિના રહી શકાતું નથી. મને હૂંફ આપનાર શ્રી અનંતરાય રાવળ અને મારા વિકાસમાં વાત્સલ્યપૂર્વક મદદરૂપ થનાર કવિવર્ય ઉમાશંકર જોશીનો સ્નેહ મને પરમ તત્વની કૃપાથી મળ્યો છે. હું શ્રી આઈ.કે. દવેને પણ સ્મરું છું. મને દરેક સંસ્થામાંથી અને ક્ષેત્રમાંથી પ્રેમાળ અને વિદ્વાન સન્મિત્રો મળતા રહ્યા છે. શ્રી નીતિનભાઈ શુક્લ અને હિનાબેન શુક્લના નિર્વ્યાજ પ્રેમને અત્રે યાદ કરું છું ત્યારે મન ભાવ વિભોર થઈ જાય છે. આ સૌના સ્નેહ સિંચનથી જ મારી આ માટી મહેકી રહી છે અને કંઈક કરી શકી છે.
અત્યાર સુધીના આયુષ્યકાળમાં લગભગ 30 વર્ષનો સમય મારા અધ્યાપનમાં ગયો. એ પછીનો લગભગ 24 વર્ષનો ગાળો વિશેષ ભાવે કોષના કાર્યમાં ગયો. હું એમ માનું છું કે મારા નિવૃત્તિકાળને ઉત્તમ કરવામાં ગુજરાત વિશ્વકોશના કાર્યનો અમૂલ્ય ફાળો છે. અભૂતપૂર્વ કહી શકાય તેવી કામગીરી પૂજ્ય ધીરુભાઈ સાહેબની હતી. વહીવટી કુશળતા અને વિશ્વકોશાદી સાહિત્યની કુશળતા બેનો અનોખો સમન્વય એમનામાં હતો. તેથી 1998 પછી પણ વિશ્વકોશનું કાર્ય કરતાં મને ઘણું શીખવા મળ્યું. વળી કુમારપાળ દેસાઈનો સથવારો પણ મને ખૂબ ઉપયોગી થયો. વિશ્વકોશ સંસ્થામાં કામ કરતાં જે મોકળાશ અને જે વિદ્યાકીય માહોલ મને મળ્યો તેની પ્રશંસા કર્યા વગર મારાથી રહી શકાય તેમ નથી. આમ તો મેં અનેક સંસ્થાઓમાં કામ કર્યું છે, પણ તેમાં મને આ સંસ્થાની તાસીર બહુ રમણીય લાગી છે. આંખોની તકલીફને લઈને મારે ના છૂટકે ધીરુભાઈના ઉત્તમ કાર્યને છોડવું પડ્યું. તેનું દુઃખ છે ને છતાંય મનથી તો હું વિશ્વકોશની સાથે આજ સુધી જોડાયેલો રહ્યો છું અને તેનો શુભેચ્છક છું. વિશ્વકોશનું નિર્માણ કેવી રીતે થાય અને એમાં કેવા કેવા સાધનોનો ઉપયોગ કરવો પડે તેના મહત્ત્વના પાઠ મને અહીં શીખવા મળ્યા છે. એ માટે હું આ સંસ્થાનો ઋણી છું ને આજનો અવસર એ ઋણાનુબંધ વ્યક્ત કરવાનો છે. મારે કહેવું જોઈએ કે 1998માં વિશ્વકોશમાં જોડાયા પછી વિશ્વકોશના બાકીના ગ્રંથો પૂરા થયા ત્યાં સુધી ધીરુભાઈ સાથે મારે ઠીક કામ કરવાનું થયું. એમાં ઘણા અનુભવોની આપ-લે થઈ. ત્યારબાદ ધીરુભાઈએ મને બાળ વિશ્વકોશની જવાબદારી સોંપી અને 4 ગ્રંથો તેમની હયાતીમાં જ પ્રગટ થઈ શક્યા તેનો મને આનંદ છે. બાળ વિશ્વકોશના કાર્યમાં જે મોકળાશ અને ટેકો કુમારપાળ દેસાઈએ આપ્યો તે મને આજે પ્રસન્ન કરે છે. આ ઉપરાંત આ કોશ કાર્યમાં મારા સાથી મિત્રો સદગત રજનીભાઈ વ્યાસ અને અંજનાબેન, શુભ્રાબેન, અમલાબેન, શ્રદ્ધાબેન તથા રાજેશ્રીબેનનો જે સાથ સહકાર મળ્યો તેથી આ બાળ વિશ્વકોશ સારી રીતે તૈયાર થઈ શક્યો અને ગુજરાત સરકારે એ કોશના પ્રકાશનને સમર્થન આપ્યું એ અમારા માટે અને વિશ્વકોશ સંસ્થા માટે ગૌરવ અને પ્રસન્નતાનો વિષય બની રહેલ છે. મારે એ પણ કહેવું જોઈએ કે આ વિશ્વકોશમાં સૌ કર્મચારીઓનો જે સાથ સહકાર મળ્યો છે તે પણ અનન્ય છે. વિશ્વકોશના સંદર્ભમાં અનેક તજજ્ઞ વિદ્વાનો પ્રીતિબેન શાહ, નલિનીબેન દેસાઈ, કમ્પ્યુટર વિભાગ, પ્રૂફ વાંચન વિભાગ, ઓફિસ કાર્યાલય આ સૌના સહકારથી આ ગંજાવર કાર્ય સરળતાથી થઈ શક્યું છે. આ સાથે હકા આર્ટ્સ કોલેજનું ગ્રંથાલય અને અમદાવાદના અન્ય મુખ્ય ગ્રંથાલયો અને તેના ગ્રંથપાલોનો સહકાર મળ્યો તે માટે તેમનો આભાર માનું છું. વળી વિશ્વકોશની પરંપરાને ધીરુભાઈ પછી કુમારપાળ દેસાઈ જે રીતે સાચવીને આગળ વધારે છે તે જોઈ મને આનંદ થાય છે. વિશ્વકોશની સાથે સાથે અન્ય વિષયના કોશની કામગીરી વધતી જાય છે તે ગૌરવની બાબત છે. આ કામગીરીના વિકાસમાં વૃદ્ધિ કરે તેવા અનેક કિમિયાઓ છે. તેમાંનો એક કિમિયો તે આ એવોર્ડ છે. મારા માટે આ એવોર્ડ ધીરુભાઈના આશીર્વાદ જેવો જ મધુર છે. આ એવોર્ડ આપનાર નિર્ણાયકોને હું વંદના કરું છું. વળી મારા વિશે ધીરુબેન પટેલ, રઘુવીર ચૌધરી, કુમારપાળ દેસાઈ અને યોગેશભાઈએ જે કાંઈ કહ્યું તેનો પણ મને આનંદ છે. તદુપરાંત મારા સહકાર્યકર શ્રદ્ધા ત્રિવેદીએ જે પરિચય પત્રિકા લેખનનો પરિશ્રમ ઉઠાવ્યો તે માટે તેમને પણ ધન્યવાદ આપું છું. મારા ગીતોને સ્વર આપનાર અને તેનું સ્વરાંકન કરનાર હર્ષિત ત્રિવેદીનો તથા અલ્પાબેન શાહનો આભાર માનું છું. વિશ્વકોશના નાના મોટા સૌ કાર્યકરો એક પરિવારની જેમ સંસ્થાના વિકાસમાં સતત પોતાનું ઉત્તમ અર્પે છે તે આ સંસ્થાના ટ્રસ્ટીઓના સદ્ભાવનું પરિણામ છે. આ ક્ષણે મને કુમારના દ્વારે પહોંચાડનાર મિત્ર લાભશંકર ઠાકરનો, મારા સંસ્મરણોને શબ્દદેહ આપવા પ્રોત્સાહિત કરનાર મનહર મોદીનો, સાહિત્યમાં મને સતત સાથ સહકાર આપનાર પરિવારના બંધુ જેવા રઘુવીર ચૌધરીનો, અધ્યાપન અને સંશોધનના ક્ષેત્રે સદાય માર્ગદર્શન આપી વડીલ તરીકે આ માટીને ટપારીને સુંદર ઘાટ આપનાર શ્રી મોહનભાઈ શંકરભાઈ પટેલનો,
જુદી જુદી સાહિત્યિક પ્રવૃત્તિમાં સાથ આપનાર અનેક વિદ્વાનો તથા સર્જક મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું. આ ઉપરાંત આપ સૌએ અહીં ઉપસ્થિત રહી આ અવસરને વધાવ્યો ને મારા હવેના જીવન માટે પ્રેમનો પ્રાણવાયુ પૂર્યો તે માટે આપ સૌને વંદન અને ધન્યવાદ. શુભમ ભવતુ. ચંદ્રકાંત શેઠ, તારીખ 24 જાન્યુઆરી 2023. એવોર્ડ સ્વીકાર બાદનો પ્રતિભાવ.